હાલો આપણે આવી ગયા છે પરવીનભાઈના ઘરે અને પરવીનભાઈ મેળી ઉપર છે બરાબર, એટલે આપણે જઈ રહ્યા. હવે આપણે જાઉં મેળી ઉપર. આ છે આપણા પરવીનભાઈની મીંદડી બરાબર. પરવીનભાઈ મીંદડી રમાડે છે. પરવીનભાઈ મીંદડી રમાડે છે અને હાથમાં ઝીણકું બચ્યું છે. હવે મીંદડી વેયાણી છે. જે મીંદડી નવરાવે છે. મીંદડી છે. बच्चा पलटी केम छो? हेलो फ्रेंड केम छो? बटुकभाई यूट्यूब चैनल चालू कर दीधुं छे. लाइक અને સબસ્ક્રાઇબ કરતા જાજો. અને હજી અમે નવા હવા જ છે એને યુટ્યુબ ચેનલ હમણાં જ જોઈન કર્યું છે. ખાસ કરીને થોડોક વિડીયો અમારો જોજો ભાઈ. અને આજે અમારે અહીંયા બે ત્રણ એટલે શું કે આજ કંઈક કહેવાય તા ખરા પણ મને યાદ નથી. સારું યાદ નથી. વળી બટુકભાઈ આગળ હું એનો મતલબ કાઢે એટલા માટે. આ મીંદડી હાથ ઘર ફેરવે એટલે આખું ખુલે બધા કહેતા હોય. હા મને એમ થાય કે હાથ ઘર ફરે પેલા તમે આખું ખોલી લેવાના છે એની રમાડી રમાડી. બટુકભાઈ આખા દિવસ 4 ફેરા તાને રમાડીને ગયો છે. મેવ મેવ કરે રાખે છે. આવી ગયો આને લેવા. હવે કે અમે કઈ નથી આને કે ખાવાના કઈ ઓય મારી તને એને દેખા દેવી હોય મારી. અહીંયા એનું નાનકડું ઘર બનાવી દીધું છે. રાતે ખાટલામાંથી વ્યાણી છે. ભાઈ રાતે રાતે સુવિધા ક્યાં કરવા જ આવી. પછી ખાટલામાંથી જઈને રહેવા દીધી. સવારે પછી જગ્યા બદલાવી. ઓલી છે કૂતરી, અહીંયા છે બકરી, અહીંયા છે મીંદડી અને આ છે કૂકડાનો કુડો. હવે થોડાક અટાણે મીંદડી તો વ્યાઈ ગઈ છે. હવે કૂતરી વ્યાવાની છે. પછી બકરીનો વારો છે. અમારું દૂજાણું આવી રીતના આવેલું રહે. બટુકભાઈ કહે છે કે અમારા ગામમાં દૂધ લેવા જવું નહીં પડે. આપણા પરવીનભાઈ જો મીંદડી રમાડે છે અને હાથમાં બચ્યું છે. મીંદડી છાંટવા જાય છે બરોબર. એ બચ્ચાને લેવા જાય છે. હજી બચ્ચાને આખું નથી ખુલ્લી અને એ મોઢામાં જો લઈને ભાઈ ગઈ. જો એના ખોડામાં કરી ગઈ બરોબર. જા રે જા મીંદડી બેઠી. આ બચ્ચા છે એને પડકે 4 છે પણ અટાણે બે જ દેખાય. બે સાઈડમાં બેઠા. એટલે અમે જ્યાંક મેળી ઉપર ચડ્યા હતા નજારો જોવા હાટું કે દી હાથમાં છે. હજી થોડોક દી છે. આજનો વિડીયો અમે અત્યારે પૂરો કરીએ છીએ. અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમને થોડોક સપોર્ટ કરતા રહેજો એટલે અમે થોડાક આગળ આવી જઈએ. થોડોક ટાઈમ પછી અમે કોમેડી વિડીયો લઈ આવવાના છીએ. હા થોડુંક હાલતું થાય એટલે કોમેડી વિડીયો પણ સારામાં સારા આવતા જશે. બસ તમારા એક લાઈક અને સબસ્ક્રાઈબ અહીં બધું અટકી રહ્યું છે. આવો નવો સપોર્ટ કરતા રહેજો.